હું આદિત્ય પંડ્યા આપ સૌને જય શ્રી કૃષ્ણ અને જય શ્રી રામ પાઠવું છું. ન્યુયોર્કના કોટન વાયદામાં ગયા અઠવાડિયાના કળાકા પછી આજથી શું થશે એ જાણવાની ઉત્કંઠા છે. એ સાથે સમગ્ર દેશ અને ગુજરાતમાં રૂની કેટલી આવક થઈ ગઈ છે પણ બધા ખેડૂતોને જાણવું છે, કોમેન્ટ દ્વારા ખબર પડી. અને રાજકોટમાં કપાસની આવક અને હરાજીમાં શું ભાવ રહ્યા એ પણ જાણવું છે. આ બધી જ વાત આપણે આ વિડીયોમાં લઈએ. સર્વપ્રથમ તમને રાજકોટ યાર્ડમાં થયેલી હરાજીની વાત કરી દઉં. મિત્રો, શનિવારે એવું લાગતું હતું કે યાર્ડની અંદર આવક વધીને 25-26 હજાર મણ થઈ. રાજકોટ યાર્ડની અંદર ખાસ કરીને એ વધુ પડતી છે. હવે કદાચ ન વધે પણ શનિવારે રેકોર્ડ થયો, પણ સોમવારે આવક એના કરતા પણ વધી ગઈ. 35-36 હજાર મણની આવક રાજકોટ યાર્ડમાં નોંધવામાં આવી અને એના કારણે ભાવ ઉપર અસર ન પડે એવું ન બને, ભાવમાં 5-10 રૂપિયાની ઢીલાશ આવકને લીધે હતી. હવે મિત્રો, જો રાજકોટમાં આટલી આવક હોય તો બીજા સેન્ટરોમાં ખેડૂતોની ગભરાટ ભરી વેચવાલી હોય જ, એટલે આવકો વધીને આજે પણ મને એવું લાગે છે કે 1,10,000 થી 1,15,000 મણ સહેલાઈથી સમગ્ર ગુજરાતમાં થયેલી જોવા મળશે, કદાચ એનાથી પણ વધી જાય. મિત્રો, આ ગભરાટ ન્યુયોર્ક વાયદામાં આવેલા કડાકા અને એ પછી આપણા કપાસમાં શરૂ થયેલા ઘસારાને લઈને છે. પણ તમને અવારનવાર કહ્યું છે કે મંદીમાં વેચવા ન નીકળી પડવું જોઈએ, ઉછાળાની રાહ જોવી જોઈએ અને સુધારો ચોક્કસપણે આવી શકે, એટલે ધીરજ રાખીને થોડું કામ કરવું જોઈએ. કદાચ ઉછાળા માટે વધુ રાહ જોવી પડે એવું બની શકે, પણ કેટલો ઉછાળો આવે, બજાર કેટલી ઊંચે જાય એ અનિશ્ચિત એટલા માટે છે કારણ કે ન્યુયોર્ક બજારમાં જે કઈ ઉછાળો છેલ્લા 2-2.5 મહિનામાં આવ્યો હતો એ સંપૂર્ણપણે ધોવાઈ ગયો છે અને એની અસર આપણે ત્યાં થઈ છે, એટલે સુધારો અટકી ગયો, બજાર ઘટી ગઈ, પણ પાછો સુધારો ક્યારે થાય એ હવે અનિશ્ચિત થઈ ગયું છે. તો મિત્રો, રાજકોટ યાર્ડમાં સર્વપ્રથમ વાત કરી દઈએ કે હરાજી શું ભાવમાં થઈ. તો રાજકોટમાં 4G સુપર ક્વોલિટી સોમવારે 1535 થી 1570માં વેચાયો હતો, જે ગયા અઠવાડિયાની શરૂઆતમાં 1610 સુધી હતો. જનરલ માલની વાત કરીએ તો A+ કેટેગરી 1500-1535, એ ગ્રેડ 1490 થી 1495, B+ 1480 થી 1485, B ગ્રેડ 1465 થી 1571, C+ માં 1441 થી 45, ફર્ધર ની અંદર 1250 થી 75 અને હલકા માલની અંદર 950 થી 1100 રૂપિયાના ભાવ હતા. મિત્રો, રાજકોટની વાત પછી હવે આપણે વાત કરીએ ન્યુયોર્કની બજારની. તો મે મહિનાનો વાયદો ન્યુયોર્કની જે ધારણા સવારના ભાગે મુકાતી હતી એમાં 1.60 સેન્ટ વધીને 87.85 સેન્ટ હતો, વધીને એની અંદર 88 સેન્ટ સુધીનું જે મથાળું જોવા મળ્યું હતું. પણ મિત્રો, આ શરૂઆતના જે અંદાજો છે એ હોય છે, સાંજે જ્યારે ન્યુયોર્ક બજાર ખુલે ત્યારે આપણને સાચી ખબર પડશે કે બજાર ક્યાં જાય છે. પણ એટલું ચોક્કસ કહી શકીએ આપણે કે બજાર જે ઢબે અને જે ગતિએ ઘટી છે એ પછી હવે લાંબી મંદીને અવકાશ ન રહે, બજારમાં ટૂંકી વધઘટ થઈ શકે અને ચોક્કસ જો કારણ આવે તો સુધારો પણ શક્ય છે. પણ હાલ પૂરતું 92 સેન્ટનું મથાળું વાયદો ન વટાવે ત્યાં સુધી એની અંદર તેજી આવવી ખૂબ મુશ્કેલ બની ગઈ છે અને 86 સેન્ટનું સ્તર તોડે તો 84 સેન્ટ સુધી ઘટાડાની સંભાવના પણ એની અંદર રહેલી છે. મિત્રો, એક મહત્વની વાત કે જેનાથી અત્યારે કોટન વાયદો તૂટી ગયો છે એ અત્યારે આઈસ કોટન એક્સચેન્જ ઉપર વધી રહેલા સર્ટિફાઈડ સ્ટોકનું મૂળ કારણ દેખાય છે. મે મહિનાનો વાયદો કટ થઈ રહ્યો છે 24 એપ્રિલથી. કટ એટલા માટે કહી શકીએ કે ડિલિવરીના સોદા કેટલા કરવાના છે એની નોટિસ આપવાનું 24મી તારીખથી શરૂ થશે અને એની અંદર કેટલો સ્ટોક છે એ પણ એમાં ગણાતું હોય છે, એટલે 24મી એપ્રિલ સુધી કદાચ હું માનું છું કે આઈસ કોટન એક્સચેન્જ ઉપર જે કઈ સ્ટોકના સર્ટિફાઈડ સ્ટોકના આંકડા આવશે ઊંચા આવશે એની અસરથી વાયદો દબાયેલો રહેવો જોઈએ, એટલું આપણે ચોક્કસ કહી શકીએ. હવે મિત્રો, વાત લઈએ આપણે ત્યાં રૂની ગાસડી વિશેની. તો પેલા એ વાત કરી દઉં કે રૂની ગાસડી અત્યારે ગુજરાતમાં લગભગ 60,000 થી 60,500ની આસપાસ પહોંચી ગઈ છે અને અત્યારે સોમવારની બજારની જે ધારણા છે એમાં પણ લગભગ એવા જ ભાવ ખુલેલા છે. તો સમગ્ર દેશની અંદર
જે પાછલું અઠવાડિયું ગયું સોમવારથી શનિવાર સુધીનું, એની અંદર 3 લાખ ગાસડીની આવક સમગ્ર ભારતમાં થઈ. એમાંથી વપરાશ આશરે જળવાઈ રહેતા 7 લાખ ગાસડીનો અને નિકાસ પાછલા સપ્તાહમાં લગભગ 50,000 ગાસડીની થઈ છે. આયાત પાછલા સપ્તાહમાં એક પણ ગાસડી નથી થઈ. તો એ રીતે જોઈએ તો કુલ સપ્લાય, આવક સહિતનો કુલ સપ્લાય અત્યાર સુધીમાં સમગ્ર દેશની અંદર 291.50 લાખ ગાસડીનો રહ્યો છે. એની અંદર 27 લાખ ગાસડીનો આગલો સ્ટોક આવી જાય, 3.5 લાખ ગાસડીની આયાત આવી જાય અને અત્યાર સુધી થયેલી 261 લાખ ગાસડીની આવક પણ સમાવિષ્ટ છે. તો મિત્રો, આ સ્ટોક જે કઈ થયો છે, જે આવક થઈ એમાંથી સ્ટોકમાં પણ માલ ગયા છે, તો એ સ્ટોક ક્યાં ક્યાં પડેલો છે એની વાત લઈ લો તો 35 લાખ ગાસડી સ્પિનરો પાસે પડેલી છે. સીસીઆઈએ લગભગ 33 લાખ ગાસડી લીધી હતી, પણ એમાંથી વેચતા વેચતા અત્યારે સીસીઆઈ પાસે 27.75 લાખ ગાસડી પડેલી છે. MCX મલ્ટીનેશનલ કંપનીઓ, ટ્રેડરો અને જીનરો પાસે લગભગ 3.5-3.5 લાખ ગાસડી પડેલી છે. આમ કુલ મળીને 96 લાખ ગાસડીનો સ્ટોક અત્યારે સમગ્ર દેશમાં પડેલો છે. મિત્રો, સમગ્ર સીઝન પૂરી થાય સપ્ટેમ્બર મહિનામાં અને પછી ઓક્ટોબરમાં શરૂ થાય એ પૂર્વે આપણે પરિસ્થિતિ તપાસીએ તો આ વર્ષનો ખુલતો સ્ટોક આખી સિઝનનો આવશે 27 લાખ ગાસડીનો હતો. આયાત 6 લાખ ગાસડીની ધારી છે આખી સિઝનમાં અને પ્રેસિંગ લગભગ, પ્રેસિંગ એટલે આપણી આવક જે કપાસમાંથી રૂ બનીને આવે, એ 332 લાખ ગાસડી રહેશે. આમ કુલ ચાલુ સિઝનનો સપ્લાય 365 લાખ ગાસડીનો મળવાની સંભાવના બ્રોકરોએ વ્યક્ત કરી છે. એની સામે વપરાશમાં 320 લાખ ગાસડી આપણી ઇન્ડિયાની માગ ઉપર જશે. નિકાસ આશરે 26 લાખ ગાસડી થવાની સંભાવના છે અને એ મળીને કુલ માગ 346 લાખ ગાસડીની રહેશે. એટલે સમગ્ર સિઝન જે આ પૂરી થશે ત્યારે 19 લાખ ગાસડીનો સ્ટોક પડી રહે એવી સંભાવના દેખાય છે. મિત્રો, અત્યાર સુધી નિકાસની જો વાત કરવામાં આવે તો 22.5 લાખ ગાસડીના નિકાસના સોદા થઈ ચૂક્યા છે એવી માહિતી આપણને બ્રોકરો પાસેથી મળે છે અને આ બ્રોકરો બધા એકદમ જેન્યુઅન હોય છે. અને સર્વપ્રથમ જે આપણે વાત કરી હતી કપાસની, એના વિશે ફરીથી કહી દો તો ફિઝિકલ બજાર એટલે કે યાર્ડની અંદર કપાસના ભાવ મિત્રો હાલ પૂરતા સ્થિર અથવા તો સામાન્ય ઘટાડા દર્શાવે એવી સંભાવના છે, પણ લાંબા ગાળે સ્થિરતાથી થોડોક સુધારાનો ટોન દેખાય એવી શક્યતા છે. બહુ મોટી તેજીમાં આવી જવાનું નથી. આ વિડીયોની અંદર બસ આટલી જ વાત કરીશ. ફરીથી મળીએ ત્યાં સુધી સૌને જય શ્રી કૃષ્ણ.